સુપ્રભાતમ. સુપ્રભાત. એટલા બધા સરસ લાઈનમાં બેઠા છો અને મારે વાત કરવી છે લાઈન તોડવાની. કારણ કે તમને ખબર છે કે ઇતિહાસમાં કેવા લોકોનું નામ હોય, લાઈનમાં ચાલવા ગયા કે લાઈન બદલીને બીજે જનારા હોય એની. હા, એવું યાદ રાખવાનું. તમે જે તાળીઓ પાડી ત્યારે વરસાદ આવે ને કદાચ ધીમો ધીમો વરસાદ આવે ને પછી પાછો સામેલા ત્યારે વરસાદ આવે ને, એટલે મને વરસાદની એક વાર્તા યાદ આવી હતી કે હું નાનકડી વાત કહું ને પછી એના આધારે કંઈ વાત કરીએ. વરસાદની સિઝન હતી, બહુ વરસાદ પડે અને આમ જંગલમાં બે હતા મિત્રો, એ વાતો કરતા હતા. એ બે જે મિત્રો હતા એમાં એક છે એ હોલો હતો અને એક છે એ તીતી ઘોડો. તીતી ઘોડો જોયો છે ને, મતલબ આમાં તો લાંબા હોય ને, લીલો હોય. તો હોલો આમની તારે બેઠો હતો અને તીતી ઘોડો નીચે હતો, તો ત્યાંથી વાત કરતો હતો કે આ હમણાં વરસાદ ચાલુ થશે ને તો હું તો હેરાન થઈ જવાનો કે આ વરસાદમાં મારે જવું ક્યાં ખબર જ પડતી, રહેવું કેમ, જ્યાં જવું ને હું ભીંજાઈ જ જાઉં, વાંધો પડી જાઉં, પણ વરસાદમાંથી બચવાનું કરવું શું કે બહુ વરસાદ પડે તો પાંદડા નીચે જતો રહો, પણ પછી એટલો બધો વરસાદ પડે કે પાંદડાની હેઠે છે ત્યાં પણ ભીંજાઈ જવાય અને ત્યાં સરખું રહેવાનું ના મળે, એટલે મારી તો બહુ દશા પૂરી થાય છે, ખબર નહીં પડતી મારે શું કરવું. એટલે પેલો હોલો હતો એ કાઉન્સેલર હતો, કાઉન્સેલિંગ કરે, બધાને ઉપદેશ આપે, પેલા આપે, પેલા ઇન્સ્પિરેશન વાળા આવે ને, ઇન્સ્પિરેશન લેક્ચર આપવા આવે છે. તો એને કહ્યું કે તારી દોસ્ત તારી સ્થિતિ તો ખરાબ કહેવાય, આ વરસાદમાં તને આવી મુશ્કેલી પડે એ સમજી શકાય એવું છે, પણ શું કરવું કે તારો પ્રશ્ન અઘરો છે. હું વિચાર કરું તને કાલે કહું કે કાલે આપણે મળીએ ત્યાર સુધીમાં મને મળી જશે કે વિચાર કરું. ભલે બીજે દિવસે પાછા ભેગા થયા, પાછું પૂછ્યું કે એના કંઈક વિચાર કરતો મારા વિશે, તો કે હા કે એના વિશે જ વિચાર કરતો, મસ્ત આઈડિયા મળ્યો છે શું કરવાનું. એટલે હોલાઈ કીધું કે જો ઘોડા, તો એવું કર કે આ વરસાદ ચોમાસું છે તો ચાર મહિના હોય વધારે વધારે, તો ચાર મહિના છે એને માટે તારી વ્યવસ્થા કરવાની, વધારે કરવાની જરૂર છે નહીં, એટલામાં જો તું ન ભીંજાય એવું થઈ જાય તો સારું થાય. કે બરાબર મને ખાવાય મળવું જોઈએ પાછું, તું કે પૂરી દેતો નહીં મને, તો કે ના બહુ, એટલે એનો પણ વિચાર કર્યો છે કે તો કે શું કરવાનું. તો કે એવું કર કે ચોમાસાના ચાર મહિના છે એ તું તીતી ઘોડામાંથી વંદો થઈ જા. ઉકેલ શું આપ્યો કે ચાર મહિના તું વંદો થઈ જા અને કોઈના રસોડામાં જતો રહે, તો રસોડામાં તું જઈશ તો ત્યાં કંઈ ને કંઈ તિરાડ હશે કે ખાના હોય એમાં છુપાઈ રહેવાનું, રાત્રે બહાર નીકળીને જે પડ્યું હોય આજુબાજુનું ખાઈ લેવાનું અને જલસા કરવાના, તને કાંઈ વાંધો નહીં આવે. તો છે એ તારું રક્ષણ થશે, તું માંદો નહીં પડ અને ભીંજાઈશ નહીં અને ખાવા પીવાનું મળશે, વજનદાર થઈ જઈશ, વધારે સારો થઈ જઈશ. કેમ કે આઈડિયા કેવો સરસ છે, એટલે તીતો ઘોડોક આઈડિયા તો જોરદાર છે કે તો આપણે કરવું છે કે તો હું તીતીગઢમાંથી વંદો થવાય કેવી રીતે. તો કે જો હું તો સલાહ કરજો, કેમ થવાય મને ખબર નથી, મેં તમને સલાહ આપી દીધી કે તો થઈ જાય પણ કેમ થવાય ખબર નથી, તો વાર્તા પૂરી થઈ ગઈ. થાય છે આવું, ઘણા બધા કહેતા છે ને તમને કે તું ડૉક્ટર થઈ જાય ને એન્જિનિયર થઈ જાય ને એમબીએ થઈ જાય કે વિદેશમાં ભણવા જાય, બધું કહે છે, પણ તમારે અંદર શું ચાલતું હોય, તમારે શું કરવું છે એવું હોય ને. પણ કે હવે પપ્પા આવું કહીશ ને, મમ્મી આવું કહીશ ને, બાજુવાળા કાકા એને વારે વારે કહી જાય છે આવું કરવું જોઈએ તેવું કરવું જોઈએ, તમારે કરવું શું. હમણાં હમણાં વિદેશ પણ ઘણા બધા જાય છે અને ઘણા તો એટલા માટે જાય છે કે અહીંયા બહુ સારા માર્ક આવ્યા ના હોય, બહુ સારું હોય, યુનિવર્સિટીમાં એડમિશન અપાવી દે એટલે વિદેશમાં ભણ્યા છે એવું કહેવાય. અને તમને આશ્ચર્ય થશે એની શરૂઆત ગાંધીજીએ કરી હતી. ગાંધીજી
ને SSC બોર્ડ ની પરીક્ષા હતી, એમણે એમાં કેટલા ટકા માર્ક હતા ખબર છે? કોઈને ખબર છે નહી? બધું વાંચ્યું છે, આ નહીં વાંચ્યું હોય. ગાંધીજીના 33% માર્ક હતા, ચડાવ પાસ થયા હતા. અમુક વિષયમાં તો બહુ જ ઓછા માર્ક હતા. મોઢું દેખાડે જેવું હતું નહીં, દિવાનનો દીકરો. અને આવું થાય તો શું કરવું? એટલે પછી ત્યાંથી થોડો વખત એ છે એ મુંબઈ ગયા. ત્યાં જઈને થોડીક ટ્રાય કરી ભણવાની, આવું તેવું કર્યું. પછી પાછા આવ્યા. એમાં ગાંધીજીને કોઈ કાકા કે એની ઘરે આવતા હોય એટલે કહ્યું એના પપ્પાને કે આ છોકરો છે એને તમે વિદેશમાં મોકલી દો, ત્યાં ભણશે અને સારું થશે. એટલે ગાંધીજીએ લખ્યું છે એની આત્મકથામાં કે હું મારા ઓરડામાં બેઠો બેઠો સાંભળતો હતો અને મને થયું કે અહીંયા રહીશ તો મારું અપમાન થશે, મને બહાર મોઢું દેખાડો જેવું દેશે નહીં, આના કરતાં હું વિદેશમાં જતો રહું તો સારું, એટલે મેં હા પાડી. એટલે કે બહુ આમ જોરદાર તને વિદેશ ગયા તેવું નથી. અત્યારે આવું થાય, ઘણા બધા મોકલી આપે. પણ એ તો પછી ત્યાં જઈને ખાલી ભણે એવું નહીં, ઘણું બધું કર્યું હતું ને, ખાલી એવું નથી. આ તમારે તમને કહેવું છે કે 10મું અને 12મું તો આ બે છે એ આમ જેમ રોડ જતો હોય તેમાંથી બીજા ફાંટા આવતા હોય ને, આ ફાંટા પડે એવી જગ્યા છે. અને ફાંટા પડે ત્યારે કયો ફાંટો લેવો એ નક્કી કેવી રીતે કરવું? ઘણા બધાને તો એવું થાય, પેલા બસમાં જતા હોય અને બહુ ભીડ હોય તો તમે બસમાં ઉભા, ધક્કો લાગે એટલે ઉપર ચડી જાઓ ને. આપણે એ કરવું ના પડે. પાછળથી 4-5 એવા આવે કે બરાબર, તો આપણે ઊભા હોય બારણા પાસે તો આમ ઊંચા થઈને સીધા અંદર, તમારે બસમાં ના જવું હોય તો ચડાવી દે. આવી રીતે પણ ઘણા બધા જતા હશે. તમારામાંથી કેટલાક થતું હશે કે બધા શું કરે છે, ચાલો કોમર્સમાં જવું છે, આર્ટ્સમાં જવું છે, સાયન્સમાં જવું છે, એવા 2-3 આવા બસ છે, ગમે તે એક બસમાં ચડી જવાનું. પણ કોઈને જુદા વિચાર આવે છે? કેવું છે કોઈને મને આવા જુદો વિચાર આવે છે? કરવા દે કે ના કરવા દે એની વાત પછી છે, કેવી રીતે કરાવવું એ તો છે અહીંયા. એ તમને કહેશ કેમ કરવું કહે. હું જ્યારે ભણતો હતો 10મું 11મું હતું એ વખતે, એ વખતે આખા ભારતમાં લગભગ 2800 ધંધા હતા. ભારતમાં કુલ ધંધાઓ કેટલા છે એની એક ડિરેક્ટરી આવે, એને ઓક્યુપેશનલ ડિરેક્ટરી કહેવાય. ત્યારે એમાં 2800 હતા, અત્યારે 14,000 ધંધાઓનું લિસ્ટ છે. 14,000 બારણાઓ છે જવા માટેના, એમાંથી આપણને 3 જ દેખાય છે. તો એ 3માંથી તમે કેટલે પહોંચી શકો? 9-9 કેટલું બધું થાય છે. પ્રિન્ટિંગ ટેકનોલોજી છે, સર્વિસ છે, એપ બનાવવાની છે, આવું કેટલું બધું ચાલે છે. અને 10માં પછી થઈ શકે, અને ભણ્યા વગર થઈ શકે, એના પછી થઈ શકે. પણ બીજા તમને કહેતા હોય કે ના તો મંદો થઈ જાય તો મંદો થવાય નહીં, આપણે જે હોય જ રહીએ. તો તમારે બેસી અને તમારી જાતને પૂછવું જોઈએ, શિક્ષકો છે એને પણ જોવું જોઈએ કે આ ખરેખર શું છે, તમારામાં ખરેખર શું કરવાની ક્ષમતા છે, શક્તિ છે. એવી શક્તિ ન હોય ને મોકલી આપે તો પછી શું થાય? ભાગી જવું પડે, બહુ ટેન્શન આવી જાય. આપણે સાયન્સના બરના હોઈએ નહીં, પણ ઘરના કે ના તારે 11-12 સાયન્સ જ કરવાનું છે, તો પછી આપણી દશા કેવી થાય? આપણે વાંચીએ છીએ છાપામાં, તો એના કરતાં એકવાર પપ્પાને એક મમ્મીને ના પાડવી સારું નહીં? બહુ તો શું કરે કે ખીજાય થોડુંક ને, બહુ સારા હોય પપ્પા તો ધોકાવે, એક દિન નહીં ખાવાનું. પણ પછી 4-5-6 વર્ષ જે ન ગમતું કરવું પડે એને કરતાં તો સારું થાય ને. તમને ખબર છે કે પહેલાં બાળ વિવાહ હતા અને ગમે ને પરણાવી દેતા ને, તો આ ભણવું ગમે એમાં ભણવા મોકલી દે એના જેવું ના કહેવાય, કહેવાય કે ના કહેવાય? તો એવી રીતે પરણતા નહીં. આ વાર્તા યાદ રાખવાની. આપણે આપણે વંદો છીએ અંદરથી કે આપણે પીગળો છીએ કે હોલો છીએ, શું છે? જો આપણામાં તમારી અંદર થતું હોય વારે વારે કે તમે ક્લાસમાં બેસો છો ત્યારે શું ભણવાની મજા આવે છે, તમે શું વાંચો છો, એવો પ્રશ્ન પૂછે આપણને પોતાને કે
જ્યારે તમે સાવ ફ્રી હો, કઈ કામ ના હોય, પરીક્ષા પૂરી થઈ ગઈ છે, તો ત્યારે તમને શું વાંચવાનું મન થાય, શું શીખવાનું મન થાય, એ જે થતું હોય એ તમારી અંદર હોઈ શકે. તમે કોઈની ઘરે જાઓ ને એમ ચોપડીઓ પડી હોય કે પડી હોય કે કઈ બીજા લોકો વાત કરતા હોય તો કઈ વાત સાંભળવાની મજા આવે છે, એવી રીતે આપણી જાતને ચેક કરાય. બીજું ચેક એ કરાય કે તમે જે કરશો એ કર્યા પછી જે નોકરી મળશે એ નોકરી કેવી હશે, એમાં કેટલા કલાક જવું પડતું હશે, કેટલા કલાક બેઠું રહેવું પડતું હશે, એકલા બેસવું પડતું હશે કે બીજાની જોડે કામ કરવું પડતું હશે. હવે કેટલાકને એકલા કામ કરવાની બહુ મજા આવે, હવે એને તમે બધાની સાથે મળીને કામ કરવાનું, ટીમમાં કામ કરવાનું હોય તો ના કરી શકો, પણ તમે એવું પસંદ કર્યું હોય કે એમાં બધાની જોડે જ બેસવું પડે, એટલે ટીચર થાવ ને સ્ટાફ રૂમમાં બેસવાનું હોય તો પછી તકલીફ પડે બીજાની, આપણને તો પડે, તો બીજા આપણને કાઢી મૂકે કે આપણે પછી નીકળી જવું પડે. તો એ વ્યવસાય કેવો હશે, એમાં કેટલા ટાઈમ મળશે? ઘણા બધા છોકરાઓને મેં કહ્યું છે, વાત કરતો હું ત્યારે કહું કે મારે ડૉક્ટર થવું છે, મારે ડૉક્ટર થવું છે, ખબર છે પછી શું થાય, ડૉક્ટર થયા પછી કેટલો ટાઈમ મળે, શું કરવાનું થાય, અને એકવાર દવાખાનું ચાલુ થાય પછી ઘરે જવા ના મળે, કારણ કે દર્દી હોય પકડી રાખે ને, દર્દી તો બધા બે દર્દી હોય, એનામાં કંઈ એવું એવું હોય કે મારે તો જરૂર છે તમે અહીંયા જ રહો, તો તમારે 24 કલાકની ડ્યુટી થઈ જાય. તમારા બીજા કંઈ શોખ હોય, તમે કંઈ બનાવતા આવડતું હોય, કંઈ ચિતરતા આવડતું હોય, ફરવા જવું હોય, કંઈ થાય નહીં. કેટલાકમાં વેકેશન મળે, કેટલાકમાં વેકેશન ના મળે, કેટલાકમાં ફરવા જવાનું થાય. કોમર્સમાં જાઓ ને તમે, સેલ્સમાં જાઓ તો તમારે ચક્કર ચક્કર મારવાના રહે. જો ફરવા જવાનું ગમતું હોય તો એ કરાય. પણ છેલ્લી વાત કે તમને જે ગમતું હોય, તમારી જે હોબી હોય, જે કરવાનું ગમતું હોય, એ જ ધંધો કરવા મળે, એ જ કામ કરવા મળે, અને એમાંથી જ પૈસા મળે તો એના જે ઉત્તમ કશું જ નહીં. મારા ફેમિલીમાં વર્ણિન કરીને એક છોકરો છે ને, વર્ણિન નામ છે એનું, તો એ મુંબઈમાં હતો, બહુ સારી સ્કૂલમાં ભણે, અને એના પપ્પા તો કે ના તો મોટો ડૉક્ટર સર્જે એમએસ થવાનું છે. પહેલાંને મુંબઈની બધી બસના રૂટની ખબર હતી, બસ ક્યાંથી જશે, કેટલા નંબરની બસ ક્યાં પહોંચશે, ક્યારે પહોંચશે, અને આજુબાજુમાં ક્યાં છે, લોકો ફરવા ક્યાં જાય છે, રવિવારે એટલો સાયકલિંગ ભાગી જાય અને બધું ફરીને આવતો રહે. પછી એને 12મું થયો પછી એને ટુરિઝમનો કોર્સ કર્યો 2 વર્ષનો, એટલે લોકો પ્રવાસમાં જતા હોય ને એને ગાઈડ કરવાનો. એના પછી ગાઈડ થવા માટે જે શીખવાનું હોય, બોલવાનું, ઐતિહાસિક હિસ્ટોરિકલ પ્લેસીસ હોય બધું, એને 6 મહિને કર્યું. અત્યારે એ ત્યાં દુબઈમાં કામ કરે અને એનો ભાઈ આર્કિટેક્ટ થયો, એને કરતાં 10 ગણું કમા કરો છે. એટલું જ નહીં પણ એને જે ફરવા જવું છે, ઇજિપ્તના પિરામિડ આદિ કેટલી 10 વાર જઈ આવવું છે, જલસા કરે, એને જે ગમતું હતું એ, અને એમાંથી પૈસા મળે, એ કેટલું સારું કહેવાય. આપણને ગમતું કામ મળે અને પાછા લોકો એના આપણને પૈસા આપે, આવું શોધી કાઢો એવી શુભેચ્છાઓ. થેન્ક યુ. થેન્ક યુ. ખૂબ નાની નાની બાબતોમાં ઘણી વાત કરી છે. તમને કોઈને પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. 12મા ધોરણ પછી નવી શિક્ષણ નીતિ આવે એ પ્રમાણે અમારે કઈ લાઈન લેવી જોઈએ? હવે છે એ વોકેશનલ, એટલે તમે તમારો પોતાનો વ્યવસાય કરી શકો, વળી જાતે કંઈ કરી શકો. તમે ફર્નિચરનું કરતા હો, કાર્પેન્ટરનું કરતા હો, નર્સરી કરતા હો, એવું કામ કરવાનું કંઈ જેમાં તમે બીજાને નોકરી આપી શકો. આ વાતો આવે છે, સાંભળે છે ને હવે, કે તમે નોકરી શોધો નહીં, નોકરી આપવાવાળા બનો. કારણ કે અત્યારે ભારતમાં સરકારી નોકરી 3% જ છે, એટલે 100માંથી 3 જણાને મળશે. અને હજુ જેમ જેમ રોબોટ આવતા જશે, યંત્રો આવતા જશે, એમ એમ એ છે 1-2% નોકરી થઈ જશે. એટલે જો તમારે કંઈ પણ કામ કરવાનું, આજીવિકા તો આપણે રડવાની જ છે, તો એવું કામ હોવું જોઈએ કે જેમાં આપણે જાતે કરી શકીએ. તમને કોઈ પણ નાનું કામ આવડતું હોય, જો તમે ઉત્તમ રીતે કરો તો નોકરિયાત કરતા ને કેટલાક ધંધાવાળા કરતા પણ સારું કરી શકો. અહીંયા ભાણવડમાં એવા હશે કે જેના ગોટા વખણાતા હોય,
બટાકા વાળા વખણાતા હોય, એનું શરબત વખણાતું હોય, બહુ સરસ ચા બનાવતો હોય, તો રોજ 10,000 રૂપિયા લઈને ઘરે જતો હોય છે કે નહીં હોય છે ને? અને શિક્ષક આખો મહિનો ભણાવે ત્યારે 10,000 મળતા હોય, સૌ નાનું કામ હોય, સરસ પાપડ બનાવતા હોય તમે, ચાલે. ઇવન હવે તો નેઇલ આર્ટ પણ નીકળી છે ને, નખ પર કરવાને ખબર હશે, કઈ બહુ જાણતા નથી હોતા, એવા પ્લાસ્ટિકના નખ પણ આવે છે તૈયાર ઉપર કરવાના, એના ઉપર પેઇન્ટિંગ કરેલા હોય. આવું નાયકનું કરો તોય તમારો ચાલે નહીં. અત્યારે મારા ફેમિલીમાં છે, મુંબઈમાં કરે છે, મુંબઈથી છે અમદાવાદ સુધી નખ મોકલે, તમારા નખનું માપ લઈને મોકલવાનું, નખનું માપ લેવાનું, એ પ્રમાણે ત્યાં નખ બનાવી દે અને ઉપર કરીને મોકલી આપે. આવું નખ જેવડો ધંધો છે, પૈસા લાગી જવા. તો શોધી કાઢો કે એવું નાનકડું કામ તમે શું કરી શકો છો. જે કપડા હોય એના ઉપર તમે ખાલી એક સરસ મજાનું ડેકોરેટિવ મૂકતા આવડતું હોય, જરીનું કે ઇવન કુદરતી રંગોનું, નેચરલ કલર તમને એક સારા ચાલે કે નેચરલ કલરથી પેઇન્ટિંગ કરી આપે તો એના પૈસા. એવું નાનકડું કશું શોધી કાઢો તમારાથી થઈ શકે એવું, કે જેમાં જાતે તમે ડેવલપ કરી શકો. આ બધું તમને નેટ ઉપરથી જોવા ઘણું બધું મળે છે ને અત્યારે. તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ની છે, એમાં 6ઠા ધોરણથી વોકેશનની વાત છે, કે ત્યાંથી તમારે થોડું ઘણું કામ કરવાનું આવશે અને પછી આપણે કરી શકીએ. ઉત્પાદક શ્રમ કરીએ કે એને એવું શ્રમ કરવાનો, એટલે એમને કાગળને બચાવી મૂકી દો બધું કરો તો એ શ્રમ કહેવાય, પણ ઉત્પાદક શ્રમ કરીએ કે જેમાંથી તમે કશું કમાઈ શકતા હો, કંઈક કરી શકતા હો એવું, તો એવું નાનું નાનું કંઈ શોધી કાઢો. કેટલા બધા લોકો કરે છે, વિદ્યાનગરમાં, વલ્લભ વિદ્યાનગરમાં હું છું, ઘણા બધા શિક્ષકો છે, અધ્યાપકો છે, પતિ પત્ની બે કામ કરતા હોય, તો ત્યાં રોટલી સર્વિસ ચાલે છે, ઘરે રોટલી આપી છે. પેલા 1 રૂપિયાની આપતા હતા, હવે 3 રૂપિયાની એક રોટલી આપે, તમે ફોન કરો કે 10 રોટલી જોઈએ તો ઘરે આવી ગયો. થેન્ક યુ સર. એ છોકરો 8મું 9મું ભણેલો હતો, હવે અત્યારે એ ગાડી લઈને રોટલી આપવા, અને હું સ્કૂટર એની કોલેજ ગયો, એટલે ગાડી લઈ શકે પણ. પણ કહેવાનું એ છે કે આટલા કામમાં અને એની ઘરે પાછા 3 જણા કામ કરે છે, એટલે બીજા જે ભણતા હોય મારી પાસે એ પણ નોકરી શોધવા આંટા મારતા હોય કે ચાલશે 6,000-8,000 મળશે તો ચાલશે. એટલે તમારા મિત્રો સાથે બધા સાથે જુઓ તમે ફરો બધે કે શું નાનકડું થઈ શકે છે, એવું કામ શોધી કાઢવું સૌથી સારું થાય. એમાં સ્વતંત્રતા રહે, તમારા કોઈ સાહેબ નહીં, તમે બધાને સાહેબ, એમાં તમારે આગળ પાછળ જે કરવું કરી શકો, વચ્ચેથી મૂકીને બીજું કરી શકાય, ગમે ત્યારે બદલી શકાય, આ બધી સુવિધાઓ છે. સ્ટાર્ટઅપ કે છે ને મેરે, એના માટે તમને લોન નહીં મળશે, પૈસા મળે, સરકાર આપે છે. સેકન્ડ ક્વેશ્ચન, નવી શિક્ષણ નીતિમાં કેવા ફેરફારો છે? તમે શું કામ પૂછે છે મને ખબર નહીં, તારે શું કામ છે એનું? જાણકારી તો આમ ઘણી બધી હોય, વાઘને કેટલા દાંત હોય. ઓકે, જો એમાં જે ફેરફાર તમને મજા આવે અને શિક્ષકોને બીક લાગે એવું હોય છે, પેલો ફેરફાર કે વાંચીને યાદ રાખવાનો પ્રશ્ન પૂછાશે નહીં, કેવું લાગે છે? જે ગોખણિયા છે એ ખૂણે ભાઈ છે, જેને ખરેખર આવડતું છે એ જવા જોઈએ ને, ગોખતા તો બધાને આવડતું હોય, જવાબ લખી નાખે, પણ પછી એટલે કેમ આવડતો કે ભગવાન જાય, માર્ક તો મળી ગયા ને. તો આવડતું એ કામનું છે કે ખાલી જવાબો લખી નાખવા કામનું છે? તો એવા પ્રશ્નો આવશે કે જેમાં તમારે વિચાર કરીને લખવાનું હોય, અને ખરેખર એવા માણસોને જ વધારે સારા પૈસા મળવા જોઈએ, નોકરી મળવી જોઈએ, કે સંશોધન કરી શકે ને, કે જે વિચાર કરી શકે. અત્યારે અમે લોકો એવું ભણાવીએ છીએ કે તમારે વિચાર નહીં કરવાનો, ચોપડીમાં લખવું છે લખો, હોય છે ને? એટલે આ સૌથી મોટો ફેરફાર આ છે. અને ક્રિએટિવિટી, તમે નવું કરો, નવું બનાવો એને માટે,
અને ત્રીજો છે ભારતીયતા, કે આપણી ભારતીય જે વસ્તુઓ છે, આપણી કારીગરી છે, કલાઓ છે, ભાષા છે, સંસ્કૃતિ છે, એ બધું છે ધીમે ધીમે ભણવામાં અને વ્યવહારમાં એ બંનેમાં લાવવાનું, એ રીતે આગળ જવાનું. આવા 3000 છે એ મુખ્ય ઝડપાવે છે. બાકી તમને કામ આવે નહીં, પણ એમ સારું રહેશે કે 3 વર્ષનું બાલ મંદિર, પછી 2 વર્ષ છે તો ધોરણ પહેલું બીજું, એટલે કુલ 5 વર્ષ થાય, એને પાયાનું શિક્ષણ કહેવાય. એટલે અને પછી ત્રીજું ધોરણ આવે ત્યારે ત્યાંથી ભણવાનું બરાબર ચાલુ થાય, 3જા ધોરણથી. એટલે વાંચતા લખતા શીખવાનું 3જા ધોરણમાં, ત્યાં સુધી જલસા કરે એટલું સરસ. તમને થશે કે થોડાક મોડા જીત આપણાથી થાય નહીં. ઓકે, ઠીક.